હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ કોલેજન બ્રેડની રેસિપી. આ બ્રેડ બનાવવી એકદમ સરળ છે, ફક્ત 2 મિનિટમાં બની જાય છે અને તેના કરતાં ટેસ્ટમાં 3 ગણી વધારે ટેસ્ટી હોય છે. આ બ્રેડ થોડીક તીખી અને ખાટી હોય છે. તો ચાલો જોઈ લઈએ ફટાફટ બની જતી આ કોલેજન બ્રેડની રેસિપી. અને ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગે મારી ચેનલ કિચકુકને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવી નવી નવી રેસિપી તમારા સુધી પહોંચતી રહે અને સબસ્ક્રાઈબ કરવું ફ્રી હોય છે. હવે આ બ્રેડ બનાવવા એક આપણે સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા અડધો કપ જેટલી કોથમીર લેવાની, સાથે તીખાસ પ્રમાણે લીલા મરચાં અને નાનો આદુનો ટુકડો, તે જ પ્રમાણે મીઠું અને 2 થી 3 બરફના ટુકડા ઉમેરી દેવા. અને જો બરફ ના હોય તો લીંબુનો રસ ઉમેરી દેજો અને મિક્સરમાં પીસી લેજો. જરૂર જણાય તો 1 ચમચી જેટલું પાણી ઉમેરી દેજો. તો બસ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ 2 વ્યક્તિને ખાઈ લઈએ એટલી ચટણી છે. હવે આપણે 1 વ્યક્તિ માટેની જ બ્રેડ અત્યારે બનાવીએ. તેના માટે 2 કપ જેટલા મમરા લેવાના, અડધો કપ જેટલું કે 4 થી 5 ચમચી જેટલું જવાણું, ખારી સિંગ, અહીંયા સ્પેશિયલી આ ખારી સિંગ જ યુઝ થાય છે, તો તમે પણ ખારી સિંગનો યુઝ કરજો. 1 ચમચી જેટલું ટમેટું, 2 ચમચી જેટલી ડુંગળી, 2 ચમચી જેટલી કોથમીર, 2 ચમચી જેટલી ચટણી, આપણે જે બનાવીને રાખી તેની અડધી ચટણી લીધી છે, અને 1 ચમચી જેટલી ઢીલી ખજૂર આંબલીની ચટણી પણ. હવે અડધી ચમચી ચાટ મસાલો અને લાસ્ટમાં 2 થી 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો અને એને પછી સરસ મિક્સ કરી લેવાનું. આ કોલેજન બ્રેડ એકદમ લીલી હોય છે, એટલે મેં આજે એવી રીતે જ બનાવી છે, લીલા કલરની. તમે જોઈ શકો છો આપણી બ્રેડ બનીને તૈયાર થઈ ગઈ છે. તરત જ આપણે એને સર્વ કરી લેવાની. તો મેં અહીંયા એક પ્લેટની ઉપર કાગળ રાખ્યો છે. હવે જે રીતે ત્યાં સર્વ થાય છે સુરતમાં, એ રીતે જ આપણે એને સર્વ કરીએ. તો તેના માટે એક પ્લેટ ઉપર એક કાગળ રાખી દેવાનો અને તેમાં આપણે આવી રીતે બ્રેડ સર્વ કરી લેવાની. તો તૈયાર છે આપણી કોલેજન બ્રેડ. જો તમારે ઉપરથી ગાર્નિશિંગ કરવું હોય તો ઉપરથી ગાર્નિશિંગ કરી શકાય, અને જો આમને આમ સર્વ કરવી હોય તો તમે આમને આમ જ સર્વ કરી શકો છો. ઉપરથી મેં અહીંયા ડુંગળી, થોડાક ટમેટાં, થોડીક સેવ, કોથમીર અને થોડી ખારી સિંગ ઉમેરી છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ કોલેજન બ્રેડ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.